વાળામાં ડિટેલ જોયું ને, એનો સિમ્બોલ આ ટાઈપનો આવે, આવે તો સિમ્બોલ આવે બરાબર. એના સર્કિટના અંદર આરથી લખેલું હોય. આ જે રજિસ્ટર છે ને, આ ટાઈપના રજિસ્ટર હોલ ટાઈપ રજિસ્ટર કહેવાય એનું, બરાબર. અલગ અલગ ટાઈપના એસેમ્બલી રજિસ્ટર બી આવે, આ હોલ ટાઈપના રજિસ્ટર. તો આજ આપણે જોવું રજિસ્ટરના સિરીઝ અને પેરેરલમાં ચેતા લગાવવાનું, એક સિરીઝમાં અને પેરેરલમાં ચેતા લગાવવાનું. અને સિરીઝમાં પેરેરલ લગાવવાથી રજિસ્ટરની વેલ્યુમાં શું ફરક પડે છે આપણે જોવું, બરાબર. તો સિરીઝ એટલે 1 બાય 1 લાઇનથી લાજી લઈને સિરીઝ કહેવાય. દાખલા તરીકે એક આરે રજિસ્ટર છે આપણો, બરાબર, અને એના લાઇનથી કનેક્ટેડ હોય સિરીઝના અંદર, એના સિરીઝ કહેવાય. આરે સિરીઝ રજિસ્ટર છે. એક કોનો છેડો બે ભેગા હોય તો એને સિરીઝ કહેવાય. તો સિરીઝના અંદર શું થાય, મતલબ કે આરે 1 કિલો રજિસ્ટર છે અને આ છે 2 કિલો રજિસ્ટર છે, તો બેનો સરવાળો થાય, સમેશન થાય. તો 1 અને 2 કેટલા થાય? 3. તો આ બે છેડા પર આપણે જાણે મલ્ટીમીટરથી ચેક કરશું ને તો ટોટલ શું થઈ જાય? 3 કિલોનો થઈ જાય, બરાબર. એવી રીતે પેરેરલ, તો એક રજિસ્ટર આપણો છે આર્યો 4 કિલોનો, કેટલાનો? 4 કિલો. અને બીજો આપણો રજિસ્ટર છે એ બી 4 કિલોનો છે, કેટલાનો? 4 કિલોનો. તો આવા આપણે બે છેડાઓને આ ભેગા કરશું અને બે છેડાઓના ભેગા કરશું. ઓયકા આપણે મલ્ટીમીટરથી ચેક કરશું ને તો આપણો 4નો છેડો થઈ જાય 2 કિલો થઈ જાય. તો પેરેરલનું હાફ થઈ જાય, બરાબર. તો આનું સૂત્ર છે, સિરીઝના અંદર ચેક કરવું હોય તો આરે આપણે કહેવું R1 કહેવું અને આનો R2 કહેવું. તો સિરીઝમાં રજિસ્ટર ચેક કરવો હોય તો R1 પ્લસ R2, બરાબર. એટલે આપણો થઈ જાય જે રિક્વાયર્ડ રજિસ્ટર ને એ થઈ જાય, બરાબર. અને પેરેરલમાં કરવું હોય તો 1 પ્લસ R1 અને આપણે R1 કહીએ અને આપણે R2 કહીએ, બરાબર. પ્લસ 1 પ્લસ R2 ઇક્વલ ટુ જે જવાબ આવે આપણો R2 આવશે. મોબાઈલ કેલ્ક્યુલેટર